હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। આજના આ વિડીયોમાં હું તમને બતાવીશ કે હું મલાઈમાંથી માખણ, ઘી અને પનીર કેવી રીતે બનાવું છું। દર અઠવાડિયે મારે મલાઈમાંથી માખણ, ઘી અને પનીર બનાવવાનું થતું જ હોય છે અને આ રીતે મારે માખણ કે પનીર માર્કેટમાંથી લાવવાની જરૂર નથી પડતી, તો એ એક જાતનું સેવિંગ જ છે। તો આ વિડીયોને એન્ડ તક સુધી જોવાનું ભૂલતા નહીં। મારા ઘરે હું રાત્રે જ લઈ લઉં છું દૂધ અને એ દૂધ કમ્પ્લીટ ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરીને પછી જ વાપરીએ છીએ। તો એ ગરમ કરેલા દૂધને ફ્રીજમાં મૂકીએ એટલે સવારે સરસ અહીંયા બતાવી છે એવી ઉપર તોર થઈ જાય છે અને એને હું આવી રીતે એક પવાલીમાં એક અઠવાડિયા સુધી ભેગી કરતી જાઉં છું। બસ તો આ રીતે એક પવાલી ભરાઈને ભેગી થઈ જાય એટલે હું એને આવી રીતે મોટા વાસણમાં કાઢી લઉં છું। આ રીતે કાઢીને એમાં અડધી ચમચી જેટલું દહીં એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું। જો તમે રાત્રે કાઢો 12 મલાઈ તો સવારે એને ભાગી દેવાની અને દિવસે કાઢો તો સાંજે ભાગી દેવાની। પરંતુ જો ઉનાળો હોય તો 6 થી 7 કલાક જ મલાઈને બહાર રાખીશું અને શિયાળો હોય તો 11 થી 12 કલાક સુધી વાંધો નથી આવતો। હવે મલાઈને બહાર કાઢે 6 થી 7 કલાક થઈ ગયા છે એટલે હું એમાં ઠંડુ પાણી રેડીશ। જો ઉનાળો મતલબ ગરમીની સિઝન હોય તો એમાં આપણે ઠંડુ પાણી એડ કરીશું અને ઠંડીની સિઝન હોય તો થોડું વાર્મ વોટર એડ કરીને મલાઈ ભાગીશું, જેથી જે માખણ નીકળે છે એકદમ સરસ નીકળે છે। તો અહીંયા ગરમી હતી એટલે મેં ઠંડુ પાણી એડ કર્યું હતું અને આ રીતે બ્લેન્ડરથી ધીરે ધીરે ફેરવીને હું એને બ્લેન્ડ કરતી રહીશ। તો અહીંયા તમે જોઈ શકો છો કે ધીરે ધીરે જે મલાઈનું મિશ્રણ છે એ આ રીતે જાડું થતું જાય છે। જો તમને એમ લાગે કે કન્સિસ્ટન્સી થોડી જાડી છે, હલાવવામાં તકલીફ પડે છે તો પાણી એડ કરી શકો છો। તો જુઓ કેવું સરસ માખણ છૂટું પડવા લાગ્યું છે। બસ આ રીતે માખણ છૂટું પડે પછી પણ 2 મિનિટ બ્લેન્ડરથી આપણે એને બ્લેન્ડ કરીશું, જેથી છાશ બધી કમ્પ્લીટ માખણમાંથી છૂટી પડી જાય। તો માખણ તૈયાર થઈ ગયું છે। જુઓ કેટલું સરસ વ્હાઈટ માખણ નીકળ્યું છે। હવે આ માખણને હું અલગ એક તપેલીમાં નીકાળી લઈશ। છે ને એકદમ સરસ માખણ અલગ તપેલીમાં નીકાળ્યા પછી એને આ રીતે હું હલાવું છું। એવી રીતે હલાવતા જઈશું એટલે એમાં જે વધારાની છાશ હશે એ બધી છૂટી પડી જશે। તો આ પ્રોસેસ કરવાથી જે માખણ છે એ એકદમ ચોખ્ખું અને બિલકુલ ખટાશ વગરનું બને છે। હવે માખણને ગરમ કરી લઈશું। માખણને ઉકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે, તેમાંથી કમ્પ્લીટ ઘી બને ત્યાં સુધી આપણે નથી એને ઉકાળવાનું। બસ આ રીતે ઉકળી જાય પછી એને ઠંડુ કરી લેવાનું છે। રૂમ ટેમ્પરેચર પર આવે એટલે એને ફ્રીજમાં મૂકી દઈશું। બસ 6 થી 8 કલાક ફ્રીજમાં મૂક્યા પછી મેં બહાર નીકાળ્યું છે અને આ રીતે પછી ચપ્પાની મદદથી હોલ પાડીશું તો તમે જોશો કે અંદર જે છાશનો ભાગ રહી ગયો હશે એ પણ અલગ કમ્પ્લીટ થઈ ગયું હશે। તો અહીંયા જે ઘી છે એ જામી જશે અને છાશ અલગ પડી જશે। તો બસ આ રીતે હોલ પાડી અને જે વધારાની છાશ છે એ પણ હવે નીકાળી લઈશું। બસ હવે આ જે માખણ છે એને ફરીથી આપણે ગરમ કરીને ઘી બનાવી લઈશું। આ રીતે ઘી બનાવવાથી બિલકુલ સ્મેલ નથી આવતી ઘીમાંથી અને એને લાંબો ટાઈમ સુધી તમે એને સાચવી શકો છો। આ રીતે બનાવેલું ઘી બિલકુલ બગડતું નથી। તો જોઈ શકો છો કે કેટલું સરસ ઘી તૈયાર થયું છે। હવે આ ઘીને હું એક ડબ્બામાં ગળી લઈશ। એને જે ઝીણી જાડી હોય એવી ગણીથી ગળવાનું છે, જેથી જે નીચેની આપણે બગરી ખોયા કહેવાય છે એને એ ઘીમાં આવે નહીં। તો ઝીણી ગણીથી ગળવાથી ઘી ચોખ્ખું રહે છે અને લોંગ ટાઈમ સુધી બગડતું નથી। હું ડબ્બામાં એને લાંબો સમય સુધી સ્ટોર કરું છું। આ માવ કે બગરી જો તમને પસંદ હોય તો તમે એમાં ખાંડ કે સાકર એડ કરીને ખાઈ શકો છો। હવે આપણે પનીર બનાવી લઈશું। તો જે માખણ કાઢીને નીચે છાશ બચી હતી એને આપણે ગેસ પર ગરમ કરવાની છે અને આ રીતે ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાની છે। ત્યારબાદ એમાં આપણે લીંબુ નીચોઈશું। લીંબુનો રસ એડ કરવાથી જો તમને એમ લાગે કે હજુ પનીર છૂટું નથી પડતું તો તમે જેમ જેમ ઉકળે તેમ થોડું થોડું લીંબુ એડ કરી શકો છો। અહીંયા જુઓ પનીર છૂટું પડવાનું સ્ટાર્ટ થઈ ગયું છે। તો જોઈ શકો છો કે કેટલું સરસ એકદમ પનીર અલગ પડ્યું છે। આ પનીરનો ઉપયોગ કરીને મારા ઘરમાં દર અઠવાડિયે પનીરની એ વાનગી બને જ છે। તો હવે એને આ રીતે એક મોટી ગરણીમાં
ઉપર કપડું મૂકી દઈશ અને પનીરને એમાં ગાળી લઈશું. હવે આ પનીર પર ઠંડુ પાણી રેડી આપણે એને ચોખ્ખું ધોઈ લઈશું, જેથી એમાં રહેલી ખટાશ નીકળી જાય. હવે એના ઉપર હું વજન મૂકી દઈશ, જેથી એમાંથી બધી છાશ કે પાણી નીકળી જાય. બસ તો જોઈ શકો છો કે લગભગ બધું પાણી નીકળી જ ગયું છે. છતાં પણ એવું લાગે કે પાણી રહી ગયું છે તો આપણે એને કપડામાં નીચોઈ અને વધારાનું પાણી નીકાળી લઈશું. અહીં જે પનીર બનાવ્યા પછી પાણી નીકળે છે એ પણ આપણે વેસ્ટ નથી કરવાનું. એને પણ ઠંડુ કરીને તમે પ્લાન્ટમાં આપી શકો છો. પ્લાન્ટ્સ માટે સારું છે, પ્લાન્ટ્સનો ગ્રો સારો થાય છે આ પાણીથી. બસ તો પનીર સરસ તૈયાર થઈ ગયું છે. એને આ રીતે એક ડબ્બામાં હું પ્રેસ કરી અને ભરી લઈશ અને ફ્રીજમાં મૂકી દઈશ. તો આવી જ યુઝફુલ હેલ્ધી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો તથા બાજુમાં આવેલ બેલ આઇકન દબાવો, જેથી નવા નોટિફિકેશન તરત મળે. થેન્ક્સ ફોર વોચિંગ.